हेलो विद्यार्थी मित्रों, गुड आफ्टरनून, वेलकम टू आराध्य क्लासीस। धोरण 11 विषय नामना मूळ तत्वों अने प्रकरण नंबर 6 टेक्स्टबुक माथी छठा नंबर नु प्रकरण स्टार्ट करूँ छूँ, जेनु नाम छे पेटा नोध। बराबर समझी लेजो, खास चेप्टर नु नाम छे पेटा नोध। हवे पहला भागनी अंदर पहली वस्तु तमने समझाई दो, ध्यान राखी लेजो। आम तो विद्यार्थी मित्रों, अपने नामा पद्धति की अंदर अपने बे प्रकारना चोपड़ा समझिया, जो तमने खबर होय तो। सौथी पहली वस्तु, एक तो आवशे आपणो आमनोदनो चोपड़ो। एक कयो चोपड़ो आवशे आपणो? आमनोद। आमनोदनो चोपड़ो जेने आपणे मूळ चोपड़ो तरीके पण ओळखीए छीए। बराबर, एक आमनोदनो चोपड़ो जेमा आपणे बधा ज व्यवहारों जे तरत ज नोंधवामां आवता होय छे। बराबर, आमनोटनी अंदर आपणे बधा ज व्यवहारों तरत ज नोंधवामां आवता होय छे, जेने आपणे मूळ नोंधनो चोपड़ो तरीके पण ओळखीए छीए। एना सिवाय बीजो एक चोपड़ो जे छे खाता वही। समझी लेजो खास, खाता वही आ पण हूँ तमने हजी पछी बताईश। आ चेप्टर पण छे तमारा कोर्सनी अंदर, नवमू चेप्टर छे। बराबर, खाता वही नो चोपड़ो ए पण जरूरी छे। बराबर, जी जाम नामनी अंदर मूळ चोपड़ो कयो गणाय? आमनो ज। अने खाता वही ए नामनो मुख्य चोपड़ो आवे। समझी लेजो, मुख्य चोपड़ो खाता वही आवे, अने आमनो ज कयो गणाय? मूळ चोपड़ो तरीके दर्शाववामां आवे छे, एने ओळखवामां आवे छे। विद्यार्थी मित्रों, पहले तो तमने समझाई दूं कि पेटा नोधो आपणे केवी रीते गणतरी लेवानी छे, खास ध्यान राखी लेजो। धंधानी अंदर छे ने विद्यार्थी मित्रों, बधा ज व्यवहारों ने आपणे डायरेक्टली रेकॉर्ड करी शकता नथी। समझी लेजो, धंधानी अंदर जे ते व्यवहारों छे बधा ज व्यवहारों ने आपणे डायरेक्टली खातामां नोंधवामां आवता नथी। समझी लेजो, दरेके दरेक व्यवहार ने योग्य रीते आपणे गोठववा पड़े, एनुं वर्गीकरण करवुं पड़े, अने पछी आपणे दरेक व्यवहारनी योग्य चोपड़ामां नोंध करवामां आवती होय छे। आजे खास ध्यान राखजो, पहला एवं हतुं कि बधा ज व्यवहारों खाली आमनोदमां ज नोंधवामां आवता हता। वर्षो पहला बधा ज व्यवहारों खाली आमनोदमां ज नोंधवामां आवता हता। पण जेम जेम व्यापार अने वाणिज्यनो विकास थयो, तेम तेम शुं थयुं? खास कर जोवा जोईए तो आ चोपड़ा व्यवहारों वधी गया। समझी लो, जेम जेम व्यापार वाणिज्यनो विकास थयो, एम धंधा उद्योगनी अंदर बधा ज व्यवहारों पण वधवा माँड्या, अने बधा ज व्यवहारों एटला बधा वधी गया कि बधा ज व्यवहारों ने एक ज चोपड़ामां नोंधवानुं खूब ज मुश्किल थयुं, मुश्किल बन्युं। एटला माटे चोपड़ानुं योग्य रीते विभाजन करवामां आव्युं, जेथी व्यवहारों छे ए व्यवहारोनुं शुं कर्युं? योग्य रीते विभाजन, एना पेटा चोपड़ा बनाववामां आव्या, जेथी दरेके दरेक वस्तुनी आपणे ओळख पण व्यवस्थित रीते भविष्यमां करी शकीए। तो आ वस्तु खास ध्यान राखी लेजो, जेम जेम व्यवहारो वधता जाए तेम तेम शुं थतुं होय छे? व्यक्ति बधा व्यवहारोनी आमनोद एक ज चोपड़ामां करी शकतो नथी, माटे दरेकने अलग अलग चोपड़ा नोंधवामां आव्या। एमां एक मोटी वस्तु आपणे तमारे ध्यानमां राखवानी छे, जेनुं नाम छे पेटा नोंध। इंग्लिशमां पेटा नोंधने सब्सिडरी बुक तरीके ओळखवामां आवे छे। ખૂબ જ સરળ ચેપ્ટર છે, ખાસ ધ્યાન રાખી લેજો। પેટા નોંધને ઇંગ્લિશમાં શું કહેવાતું હોય છે? સબસિડરી બુક તરીકે ઓળખવામાં આવે છે। પેટા નોંધને શું છે? કોઈ એક જ પ્રકારના વ્યવહાર, આ ખાસ ધ્યાન રાખી લેજો અહીંયા। પેટા નોંધ એટલે શું? કોઈ એક જ પ્રકારના વ્યવહાર, કોઈ એક જ પ્રકારના व्यवहार ने, खासकर धंधा नहीं तो शू हो, कोई एक प्रकार व्यवहार ने जे वारंवार उद्भवता होय। बराबर, ए व्यवहारों ने शू करवानुं छे? एक चोपड़ा में नोंधाय ते रीते राखवामां आवता। पेटानो एटले कोई एक ज प्रकार व्यवहार ने, व्यवहार जे वारंवार उद्भवता होय तेने एक ज मूळ चोपड़ा में नोंधाय
બરાબર, એક જ મૂળ ચોપડામાં નોંધાય, જે વસ્તુ ધ્યાન રાખજો બરાબર, એટલે આમનો જ ના બદલાના મૂળ ચોપડા જે નોંધવામાં આવે છે, જેને આપણે અહીંયા શું કહેવાતું હોય છે, પેટા નોંધ બરાબર. આ ખાસ ધ્યાન રાખીજો, આમનો જ ના બદલામાં મૂળ ચોપડા, મૂળ પેટા ચોપડામાં નોંધાય એ વ્યવહારો બધા જ જેને આપણે પેટા નોંધ તરીકે ઓળખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પેટા નોંધ જોવા જઈએ તો આ ચેપ્ટરની અંદર ટોટલ આમ જોવા જઈએ તો 4 પેટા નોંધો તો ઘણી બધી છે. સૌથી મેઇન વસ્તુ સમજી લેજો, પેટા નોંધો તો ઘણી બધી છે. કોઈ પૂછે કે પેટા નોંધ કઈ કઈ કેટલા પ્રકારની છે, ખાસ કર આમ જોવા જઈએ તો સૌથી પહેલી વસ્તુ આમ જોવા જઈએ તો પહેલી આવશે લેણી હુંડી નોંધ, બીજી આવશે દેવી હુંડી નોંધ, બરાબર. આ ધ્યાન રાખી લેજો, પેટા નોંધોની પ્રકારની વાત કરું છું તો લેણી હુંડી નોંધ, દેવી હુંડી નોંધ, પછી રોકડ મેળ, કયો આવશે રોકડ મેળ, ખરીદ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ, વેચાણ પરત નોંધ. કેટલી થઈ? લેણી ઊંડી નોંધ, દેવી ઊંડી નોંધ, રોકડ મેળ, ખરીદ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ, બરાબર. અને છેલ્લી 8મા નંબર ઉપર આવશે ખાસ આમનોંધ, જેને ઇંગ્લિશમાં આપણે જર્નલ પ્રોપર કહેવાય. શું કહેવાય? જનરલ પ્રોપર. વિદ્યાર્થી મિત્રો, ટોટલ આમ જોવા જઈએ તો પેટા નોંધો ટોટલ 8 છે, 8 પ્રકાર છે. પણ અત્યારે આ 6ઠા નંબરના ચેપ્ટરની અંદર તમારે ખાલી આ 4 શીખવાની છે, ખરીદ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ, બરાબર. અત્યારે ટોટલ આ 4 શીખવાની છે આ ચેપ્ટરની અંદર, ખરીદ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ નોંધ, વેચાણ પરત નોંધ, બરાબર. પછી જે રોકડ મેળ છે ને વિદ્યાર્થી મિત્રો, આના પછીનું 7મા નંબરનું ચેપ્ટર છે, એમાં આપણે શીખવાનું છે. આના પછીનું 7મું ચેપ્ટર કયું છે? રોકડ મેળ છે. પછી 8મા નંબરનું ચેપ્ટર કયું છે? ખાસ આમનોંધ છે, બરાબર. આ રીતે જુદી જુદી આપણે પેટા નોંધ શીખવાની છે. પણ અત્યારે 6ઠા નંબરના ચેપ્ટરની અંદર ટોટલ આ 4 નોંધ શીખવાની છે, ખરીદ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ નોંધ અને શું આવશે? વેચાણ પરત નોંધ, બરાબર. આ માઇન્ડમાં ધ્યાન રાખી લેજો. હવે આપણે શરૂઆત કરીએ છીએ, પહેલાં હું તમને ખરીદ નોંધ વિશે બતાવું છું, તો માઇન્ડમાં ધ્યાન રાખજો. સૌથી મેઇન વસ્તુ જે અહીંયા ખરીદ નોંધની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો પેટા નોંધની વાત કરીએ તો પેટા નોંધમાં ખાલી ઉધાર વ્યવહાર કઈ 4 વસ્તુ કીધી, ધ્યાન રાખી લેજો. અત્યારે આપણે શરૂઆત કરીએ છીએ ખરીદ નોંધ, ઇંગ્લિશમાં એને પરચેસ બુક કહેવાય. શું કહેવાતું હોય છે? પરચેસ બુક, બરાબર. આ 4 વ્યવહાર ધ્યાન રાખી લેજો. ખરીદ નોંધ ચેપ્ટરમાં 4 વસ્તુ કરવાનું છે, ખરીદ પરત નોંધ, ઇંગ્લિશમાં એને કહેવાય પરચેસ રિટર્ન બુક, પરચેસ રિટર્ન બુક. 3જા નંબર ઉપર છે વેચાણ નોંધ, જેને આપણે સેલ્સ બુક કહીએ, સેલ્સ બુક. 4થા નંબર ઉપર વેચાણ પરત નોંધ, વેચાણ પરત નોંધ, ઇંગ્લિશમાં એને સેલ્સ રિટર્ન બુક કહીએ, સેલ્સ રિટર્ન બુક. ધ્યાન રાખી લેજો ખાસ, ખરીદ નોંધ એટલે પરચેસ બુક, ખરીદ પરત નોંધ, વેચાણ નોંધ અને વેચાણ પરત નોંધ. ટોટલ 4 પ્રકારની બુક છે જે તમારા ચેપ્ટરમાં શીખવાની છે. આ બધી બુકની અંદર ધ્યાન રાખજો, પેટા નોંધની વાત કરીએ તો ફક્ત ધ્યાન રાખી લેજો ઉધાર વ્યવહારો જ, ફક્ત ઉધાર વ્યવહારની જ ચોપડે નોંધ
કરવામાં આવશે. કયા વ્યવહારની? ફક્ત ઉધાર વ્યવહાર. આ ધ્યાન રાખી લેજો પહેલો પોઈન્ટ. આ ચારે ચાર જે નોંધ છે એની વાત કરું છું. પેટા નોંધની અંદર ખાસ સમજી લેવાનું, ફક્ત ઉધાર વ્યવહારની જ નોંધ થાય છે, રોકડ વ્યવહારની કોઈ પણ જગ્યાએ નોંધ થતી નથી. આ બીજો પોઈન્ટ ધ્યાન રાખી લેજો. રોકડ વ્યવહારની નોંધ થતી નથી, ફક્ત અને ફક્ત ઉધાર વ્યવહારની જ નોંધ થાય છે, રોકડ વ્યવહારની કોઈ પણ જગ્યાએ નોંધ થતી નથી. બીજી વસ્તુ, કોઈ પણ મિલકતને લગતા વ્યવહારો હોય, મિલકતની ખરીદી અથવા મિલકતનું વેચાણ, આ બી ધ્યાન રાખી લેજો. મિલકતની ખરીદી હોય તો ખરીદી, વેચાણ હોય તો વેચાણ, ને લગતા વ્યવહારોની પણ પેટા નોંધમાં નોંધ થતી નથી. બરાબર, આ ધ્યાન રાખી લેજો. આમ તો જોવા જઈએ તો જે પણ માલ સામાન આપણે ઉધાર ખરીદીએ અથવા ઉધાર વેચીએ એની જ આપણે નોંધ કરવાની છે, બાકી કોઈ વ્યવહારની નોંધ ચોપડે કરવામાં આવતી નથી. રોકડ વ્યવહાર બિલકુલ ના થાય, ખાલી ઉધાર વ્યવહાર. કોઈ પણ મિલકતની ખરીદી કરી હોય, જેમ કે ફર્નિચર ખરીદ્યું, યંત્ર વેચ્યું, જમીન મકાન ખરીદ્યું, સાયકલ ખરીદી, સ્કૂટર વેચ્યું, આ બધું જે બધી મિલકત છે, એટલે મિલકત તો ખરીદીએ કે વેચીએ એને લગતા કોઈ પણ પ્રકારના વ્યવહારો હોય એની ચોપડે કોઈ પણ જગ્યાએ નોંધ થતી નથી. અને સૌથી છેલ્લો ટોપિક આ ધ્યાન રાખી લેજો, આ ચેપ્ટરની અંદર જે સમજવાનો છે કે જો વ્યવહાર અડધો વ્યવહાર ઉધાર હોય, સમજી લેજો, જો અડધો વ્યવહાર ઉધાર અને અડધો રોકડ હોય, અડધો વ્યવહાર ઉધાર અને અડધો વ્યવહાર કેવો હોય, રોકડ હોય, તો પણ ધ્યાન રાખી લેજો, તો પણ આ વ્યવહારને આપણે પૂરેપૂરો ઉધાર સમજીને જ એની ચોપડે નોંધ કરવાની. શું કહું છું? ધારો કે એવું લખેલું હોય કે મહેશભાઈ પાસેથી રૂપિયા 50,000 માલ ખરીદ્યો, અડધા નાણાં ચેકથી ચૂકવ્યા, સમજી લેજો. તેનો મતલબ કે માલ સામાન તો 50,000 ખરીદીએ છીએ, હજી અડધા નાણાં ચૂકવ્યા છે, બીજા અડધા નાણાં ચૂકવવાના બાકી છે. તો આ વ્યવહાર કેવો કહેવાય? અર્ધ વ્યવહાર રોકડ અને અર્ધ વ્યવહાર ઉધાર. માટે આપણે પૂરેપૂરું ઉધાર વ્યવહાર જ સમજવાનો. બરાબર, રોકડ વ્યવહારની ચોપડે કોઈ પણ જગ્યાએ નોંધ થતી નથી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર તમને આ ચેપ્ટરની અંદર જે વસ્તુ સમજવાનું હતું એ સમજાવી દીધું. હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ફોર્મેટ સમજીશું દરેકના. ખરીદ નોંધ, ખરીદ પરત નોંધ, વેચાણ નોંધ, અને શું આવશે? વેચાણ પરત નોંધ. એના આપણે ફોર્મેટ સમજીશું. ઓકે, થેન્ક યુ.